આડું 11 ઇંચ કાપ્યું છે અને ઊભી સિલાઈ ઊભું મેં 16 ઇંચ કાપ્યું છે. તો એ બંને આગળ પાછળ બંને કાપી નાખ્યા છે અને કેનવાસ પણ મેં એટલું કાપ્યું છે. આ કેનવાસ છે મિત્રો. હવે આપણે આની આ સરસ સિલાઈ લગાવી દેવાની છે. બે સાઈડ આ બાજુ હવે આ બે બાજુ થઈ ગઈ છે. અહીંયા આપણે ચેન ફિટ કરવાની છે. હવે આ ચેન ફિટ થઈ ગઈ છે. હવે આપણે એને અહીંયા સિલાઈ લગાવી દેવાની છે અને આપણે અહીંયા ગોળ પર્સ બનાવવું છે એટલે અહીંયા આપણે ગોળ સિલાઈ લગાવવાની છે. તમને આમી લીટો કર્યો ને આપણે આ સિલાઈ લગાવી દેવાની છે. હવે જે આપણે વધારાનું કાપડ છે તે કાપી નાખવાનું છે. અહીંયા સિલાઈ લગાવી દેવાની છે. તમે જોઈ શકો છો આમાં તમે તમારો ફોન, તમારી મેકઅપની વસ્તુ, તમારો ફોન તમે મૂકી શકો છો. તમારી મેકઅપની વસ્તુ મૂકી શકો છો. जो तुमने मारा वीडियो गम्यो हो तो प्लीज़ लाइक, शेयर एंड सब्सक्राइब जरूर कीजिए. मिलते हैं दूसरे वीडियो में. थैंक यू.